હે ગાઈસ, ગુડ મોર્નિંગ, વેલકમ બેક ટુ માય ન્યુ વ્લોગ. જય દ્વારકાધીશ, જય મુરલીધર બધાને. તો આપણે આજે તો દવા છાંટવા જવાનું છે. કાલે ગયા હતા ને દવા તો થોડી પોપટી છે, તો દવા છાંટી જાય પછી પાણી કાઢવાનું થાય એટલે પેલા દવા છાંટી જાય. તો નીકળી હવે વાડીએ. તો આપણે વાડીએ પહોંચી આવ્યા હે અને આજ તો 2 પંપ કર્યા હે અને હદુભાઈનો વારો આવી ગયો હે, દ્રાવણ કરે હે. અને આપણે ટોપી ભૂલી ગયા હી, એટલે તડકો લાગવાનો હોય તો ફાઇનલ જ છે. જાજી વાર થાય ને લગભગ તો કલાકમાં છટાઈ જાય 2 પંપ કર્યા એટલે. આપણું સ્વિમિંગ પુલ ભર્યું, નાવાનું બહુ મન થાય પણ સવારમાં ટાઈટ ચડી જાય તો ક્યાં જાવ. તો દવા છાંટવી ચાલુ કરી હવે, પછી મળ્યા. ફાઇનલી ગાઈસ, આપણો આજનો પોપટ થઈ ગયો હે. આ પંપ ખરાબ થઈ ગયો હે, હવે 1 પંપ થી છાંટવાની રહે અને મમ્મી પપ્પા ખડવાટે હે અને સદુભાઈ એકલા દવા છાંટે હે. તો હવે આ પંપ ને તો હવે કઈ કામ આવે એમ નથી, તો આને મૂકી દઈ અને 1 પંપ થી દવા છાંટી દી. છટાય બીજું હું જોઈએ હવે કેટલીક છટાય ને ક્યાંક પહોંચે ઈ. તો દવા છાંટવાનું હાલે અત્યારે તો પંપ ભરવા જઈએ તો ધોરિયામાં છાંટતા જાય. ક્યાંક રહી ગયું હોય તો એ બધામાં છટાઈ જાય. તો 11 જેવું વાગી ગયું હે ને આપણે આ ધોરિયો દેખાય છે ને આ સાઈડનું પારિયું તો આપણે જાતે છાંટી લીધું છે ને થોડુંક બાકી છે એમ તા. પણ ભાઈબંધ દેખી ગયો તો એ રસ્તેથી જતો હતો, સુઝુકી લઈને આવી ગયો છે દવા છાંટવા. તો પેલા તો ભાઈબંધને થેન્ક યુ કહી દે. તો એ સુઝુકી થી દવા છાંટી દે હે. યહી આજ દોસ્તી હે. પેલા મને કોલ આવ્યો હતો કે પંપ ને ભાઈ મૂકી દે, હું આવું હું સુઝુકી લઈને છાંટી દઉં, અહીંથી નીકળું હું તો આવી પણ ગયો હે. તો હાલો હવે જાય, પંપ ને લગભગ હવે મૂકી દઈ, છાંટી દે. આપણે 1 પંપ છાંટી લીધો હે એટલા પારિયાનો તો. અને આ ગાડી વાળા ભાઈ માંથી લઈને અહીં સુધી આપણું આખું પારિયું છાંટી નાખ્યું હે. જગુભાઈ ને કેતો હતો કે દવા ગાડી થી છટાય, પણ ના માને લે. શું કરે પછી ભાઈબંધ જો ધરાર આવ્યો છાંટવા, ના હું છાંટી જાઉં, નથી છાંટી. આટલું માન હે ગાંડા વાપરો એમતા. એની છાંટી લીધી ને આપણે 1 પંપ છાંટી લીધો. હવે આપણી બીજી વાડી છે કે અહીંયા છાંટી દઉં ભેગા એટલે તમારે ઉપાધિ નમરે. તો હવે આપણે બીજી વાડીએ જઈએ અને અહીંયા છાંટવી લઈએ. અહીંયા તો જાજી વાર નહીં લાગે, અડધી કલાક લગભગ 12-1 વાગે ત્યાં તો લગભગ છટાઈ જાય, વાંધો નહીં આવે. તો બધેમાં છટવી જ લઈએ હવે ભેગા આવ્યો તો લાભ લઈ જ લેવાનો પૂરો. તો આપણે બીજી વાડીએ પૂગી ગયા. સૌદાસભાઈ હરી કરે હે સુઝુકીમાં. તો હે ગાઈસ, આપણે દવા છટાઈ ગઈ છે 2 વાડીએ અને 1:30-2 વાગી ગયા છે અને હમણાં જ આવ્યા હે. તો આપણે ફ્રેશ પણ થઈ ગયા હે દવા છાંટી એટલે નહીં લીધું હે. અને સૌદાસભાઈ તો વયા ગયા છે દુકાને. તો સૌદાસને બહુ કામ આવી ગયું તો એટલે એ તો જલ્દીથી વયો ગયો દુકાને, જમીને ડાયરેક્ટ. ખેડૂત ભાઈઓ લાઈન લેવા તો એ તો વયો ગયો, નીકળી ગયો. અને આપણે જમવાનું બાકી છે તો હવે આપણે જમી લઈએ. તો આજે જમવામાં છાશ, બટેકા ડુંગળીનું શાક ને રોટલી છે, તો જલ્દીથી જમી લઈ.
તો હે ગાઈસ 4 વાગી ગયા અને ભેહું લેવામાં આજે આપણો વારો હે. અહીંયા સાપ હતો એક આંગળી મોટો બધો વયો ગયો, વાઈડમાં કરી ગયો. એક ભેંસ તો ઓલરેડી બીજું એ લઈ લીધી છે, તો હવે આ ભેંસ આપણે લેવાની છે. બીજું લે છે ભેંસ, છૂટતી નથી કે તો આ ભેંસને છોડી દઈએ એટલે બીજું લઈને વહી જાય, પછી એક વધે એ આપણે લેતા જાઉં. ભેંસો આપણે લઈ લીધી છે, ખોળ નાખી દીધું છે તો ખાય છે. કાકાને મકાનનું કામ ચાલુ હોય તો એને ડંગરાની ગાડી આવી ગઈ છે. હવે આપણે વાડીએ થોડુંક કામ છે તો એ કરતા હોય વહેલા હતા. તો આપણે વાડીએ જવા માટે તૈયાર છે, હવે નીકળવાના છે. બસ આને જોઈ લઈએ કેવું મોજથી હું તું ટ્રેક્ટર માથે. દુનિયા ગમે એમ કરે ટેન્શન મૂકતો. હાલો એ તો ભલે હોતું હોય. ભાઈ સાહેબ रुको जरा सबर करो. જા હોઈ જાય, એને ઉપાધિ નથી કઈ. જવાનું હોય આપણું એટલે વાંધો નથી. અને આ એક વાત બીજી કહેવાની હતી કે આપણે જે ગેજેટનો ઓર્ડર કર્યો છે તો એ આવે પછીના અનબોક્સિંગનો વિડીયો બનાવી નાખ્યો. ત્યાં સુધી તમે વેટ કરો કે શું હોય. તમને થોડીક અટકર આવે તો કોમેન્ટ કરી દેજો કે ગેજેટ ક્યું હોય. તો હવે થોડુંક કામ એ કરતા હોય ને પાપા પછી કીધા હે. પાપાને પંપ જોતો હતો તો એ દેવા જાઉં છું. પપ્પા મોર દવા છટાઈ ગઈ એટલે માંડીમાં નથી છાંટવાની, પેટામાં વાઈટા હોય ક્યાંક ક્યાંક અહીંયા ખડની દવા છાંટવાની છે. એ તો એકાદો પંપ છાંટીએ એટલે પંપ દેવા જાઉં હું વાડીએ. અને આજ તડકો નથી બહુ, પેલા જેવા અમે તડકા હવે નીકળતા નથી. પવન નીકળે એટલે આટલી બધી ગરમી કે ખાસ કંઈ થતું નથી. વાતાવરણ પણ મસ્ત હે. But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed, think you're something out of my nightmares. See me right. આપણા ડ્રેગન ફ્રૂટની તો હાલત બહુ અહીં ઉપરથી થોડુંક કોયરું હતું, બાકી કોયરું નથી. આજ પાયું હોય આમ તો હવે જોઈએ શું થાય, સુકાઈ જાય કે કોરે. કૂવામાં પાણી બહુ મસ્ત લાગે છે આજ તો. આપણે આ કૂવો 60 ફૂટ ઊંડો હોય, બહુ પકતો હોય એટલે સ્વિંગ કરવાની પણ બહુ મજા આવે. એક દી રાખ્યું આપણે સ્વિંગ, મગફળી કંઈક આવી છે. આપણે ધોરીએ ચોખ્ખા થવા માંડ્યા હે. હવે પાણી ચાલુ કરવાની તૈયારી જ છે. મમ્મી ને પપ્પા ખડ વાટે છે. આજે દવા પણ છાંટી લીધી. આજે થોડુંક ખડ વાટી લીધું હે. અડધો ધોરીઓ ચોખ્ખો થયો, અડધો બાકી છે. અને મમ્મી જે જાય છે ખડની ભારી લઈને, આપણે થોડુંક અહીં વાયવે કામ છે તો એ કરતા જાય, પછી ત્યાંથી નીકળી જાય. આજે બહુ કંઈ કામ નથી કર્યું. દવા એતા ભાઈ બનાવ્યો તો છટાઈ ગઈ, ને આખો દી આજ દવા છાંટવાની જ થશે. તો હે ગાઈસ આપણે ઘરે પહોંચી ગયા હે, 6 વાગી ગયા અને ભેંસો દોવા માંડ્યા હે. તો ભેંસો દોવાનું કામ ચાલુ જ છે. આપણે આ ભેંસને હવે દોવાની છે. તુવાડી કરી છે જેથી કરીને મચ્છર ના આવે. ઓલરેડી આપણે એક ભેંસ દોવાઈ ગઈ છે અને મમ્મીએ ડેરીનું જે કેન છે એમાં દૂધ નાખી દીધું. અને એક ભેંસનું તો આપણે ખાવામાં રાખી અહીં. તો હવે દૂધ દેવાનો ટાઈમ થઈ ગયો હોય તો દૂધ દેતા આવીએ અને પછી મળીએ. પછી ટીવી ધીમે કરો ને ટીવી ચાલુ હોય. આપણે દૂધ દઈને આવી ગયા અહીં.
સૌદસભાઈ આપણા ભેગા જ થઈ ગયા હતા ગામમાંથી, તો એ પણ આવી ગયા હે. હવે ખાઈ લઈ. આજનો થાકોડો બહુ લાગ્યો. દવા છાંટીને ડાયરેક્ટ હજી હું ફ્રેશ થવા ગયો હતો ને તો ઈટામાંથી ગોલી થઈ ગયા હતા દુકાને, કારણ કે કામમાં આવ્યું હોય. તો બીજું એ કહેવાનું હતું કે હમણાં તમારો સપોર્ટ પૂરેપૂરો મળતો રહ્યો, તો આ જ રીતના છેઠ સુધી તમે સપોર્ટ આપતા રહ્યો અને ભાઈને થોડો સપોર્ટ વધારે કરો અને સબસ્ક્રાઇબ ને લાઈક કરવું તો ક્યારે પણ ભૂલતા નહીં. અને કોમેન્ટમાં કંઈ પણ ખામી હોય વિડીયોમાં તો કોમેન્ટમાં કહેતા રહ્યો, એટલે એ જગા ભાઈ આપણે સુધારતા આવીએ. હા, હવે જમી આવે. હવે જમી ગયું તો આપણે રહોડામાં આવી ગયા. જે જમવામાં બનાવ્યું છે એ આપણું જરાય ફેવરેટ છે જ નહીં, તો બતાવી દઉં તો. અને આપણે આજ શાક છે બપોરનું, આપણે બપોરનું શાક આવશે તો આપણે એ ખાવાના છે. અને આ બધે તો કંઈક અલગ જ બનાવ્યું છે આજ. તો આપણું શાક આ બપોરનું આવી ગયું છે અને ખાટી કઢીને ખીચડી છે આજ. કઢીને ખીચડી તો આપણે જરાય ભાવે જ નહીં. અને મરચાં અને બાજરાનો રોટલો અને દૂધ સ્પેશિયલ. ગાઈસ આપણે જમી લીધું હે અને 10 વાગી ગયા હે. હવે આપણે એડિટિંગ કરવા બેસીએ. તો આઈ હોપ કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો કહેવા પણ તો છે નહીં, તો એ છતાં લાલ બટન છે એ સબસ્ક્રાઈબનું એ દબી દેજો. મળીએ જલ્દીથી નવા દિવસની સાથે નવા વ્લોગમાં. બાય.